કેમ છો બધા? મજામાં જ હશો? તો આજની રેસીપી છે આપણે મકાઈના પૌવાનો ચેવડો. મેં અહીંયા મકાઈના પૌવા લીધા છે, કિસમિસ લીધી છે, હળદર લીધી છે, સંચળ લીધું છે, સાકરનો પાવડર લીધો છે, મરચું લીધું છે, આમચૂર પાવડર લીધો છે અને કાજુના ટુકડા લીધા છે. કટકા કરેલા મરચાં લીધા છે, ડાળિયા લીધા છે, સેંગ લીધી છે અને લીમડાના પાન લીધા છે. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ. તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે મકાઈના પૌવા તળી લઈએ. મકાઈના પૌવા આપણે થોડા થોડા લઈએ એટલે આપણા પૌવા બધા તળાઈ જાય. મકાઈના પૌવાને આપણે બહુ તળવાના નથી, નહીંતર તે બહુ લાલ થઈ જાય છે. ફૂલી જાય એટલે તરત આપણે કાઢી લેવાના છે. આવી રીતે આપણે બધા પૌવા તળી લઈએ. જો આપણા પૌવામાં જરા બી તેલ રહેતું નથી, કેવા કોરા થઈ ગયા છે. જો આપણા પૌવા બધા તળાઈ ગયા છે. હવે આપણે સિંગ તળી લઈએ. આપણી સિંગ હવે તળાઈ ગઈ છે. હવે આપણે ડાળિયા તળી લઈએ. દાળિયાને આપણે બહુ લાલ નથી કરવાના, જરાક કલર બદલાય એટલે કાઢી લેવાના. હવે આપણે કાજુ તળી લઈએ. હવે આપણે કિસમિસ તળી લઈએ. તેને પણ જરા વાર જ તળવાના છે આપણે.
હવે આપણે મરચાં તળી લઈએ. હવે આપણે લીમડો તળી લઈએ. હવે આપણે મકાઈના ચેવડામાં મસાલો નાખવાનો મિક્સ કરી લઈએ. હવે આપણો મસાલો મિક્સ થઈ ગયો છે. આપણે તેને ચેવડા ઉપર નાખીને મિક્સ કરી દઈએ. તમારે જે પ્રમાણે તીખો કરવો હોય તે પ્રમાણે મસાલો નાખવાનો. જો આપણો બધો મસાલો મિક્સ થઈ ગયો છે. જો આપણો ચેવડો બની ગયો છે. કેવો કરકરો લાગે છે. આ ચેવડો આપણે ગમે ત્યારે ખાઈ શકીએ છીએ અને ગમે ત્યારે આપણને ભાવે છે. જો તમને આ મારા ચેવડાની રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ સેક્શનમાં જણાવજો તમને આ રેસીપી કેવી લાગી. તો આ હતી આપણી આજની રેસીપી. હવે મળીએ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.